હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી ચેનલ TechSongSG પર। દોસ્તો, આજે આપણે ઘુમલી જવા નીકળ્યા છીએ। ઘુમલી જઈને આપણે ડ્રોન ફ્લાય કરીશું, એટલે કે ડ્રોન ઉડાડશું। તો મારી સાથે જોડાયેલા રહેશો। વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ચાલો દોસ્તો, આપણે ઉતરી ગયા છીએ ઘુમલી જવા માટે। રસ્તામાં ચારે બાજુ તમને હરિયાળી જોવા મળે છે। બરડા ડુંગરની હરિયાળી ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠે છે। આપણે ડ્રોન દ્વારા બરડા ડુંગરની સુંદર દ્રશ્ય કેદ કરીશું। હવે આપણે ઘુમલી પહોંચી ગયા છીએ। ઘુમલીનો ગેટ આવી ગયો છે। આજે રવિવાર છે તો માણસો ફરવા માટે અને બરડા ડુંગરની સૌંદર્યતાને માણવા માટે દૂર દૂરથી આવે છે। આજે તો સ્કૂલ કોલેજના પ્રવાસ પણ અહીં આવેલા છે, જે તમે જોઈ રહ્યા છો। ચોમાસામાં ઘુમલી તથા આશાપુરા માતાજીના મંદિરે ઘણા બધા માણસો દૂર દૂરના શહેરોથી અહીં દર્શન કરવા તથા પ્રકૃતિની મોજ માણવા માટે આવે છે। આજે તો ઘણા સ્કૂલ તથા કોલેજના પ્રવાસો પણ આવેલા છે, તો સારી એવી ભીડ જોવા મળે છે। હવે આપણે ડ્રોન ઉડાડીશું। ડ્રોનના એક્સપર્ટ સ્વામી વિજયગીરી છે, તો ડ્રોનને તૈયાર કરે છે। બેટરી કનેક્ટ કરી દીધી છે। હવે ડ્રોન જીપીએસથી કનેક્શન થઈ જાય એટલે આપણું ડ્રોન ફ્લાય કરવા માટે તૈયાર થઈ જાય। હવે ડ્રોન ફ્લાય માટે તૈયાર છે, તો સ્ટાર્ટ કરીએ। આપણે સુંદર મજાના નવલખા મહેલના દ્રશ્ય લેશું, સાથે સાથે બરડા ડુંગરના સૌંદર્યના પણ અદ્ભુત દ્રશ્ય કેદ કરીશું, અને હા, આશાપુરા માતાજીના પણ દ્રશ્ય લેશું। ડ્રોન ફ્લાય થઈ ગયા પછી પણ તેને કંટ્રોલ કરવાનું હોય છે, તો તેના એક્સપર્ટ હોય તેને જ આવડે છે, અથવા તો ડ્રોન ફ્લાય કરવાનો અનુભવ હોવો જોઈએ। I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you can never own. So fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want. So fight and die for the things you know you love. Do what you think is right and see life do what you want. છેલ્લે આપણે ઘુમલી
ગામના ગેટનું પણ દ્રશ્ય લેશું.